શું તમારું બાળક પણ ઊંઘમાં નસકોરા બોલાવે છે? જો હા, તો આ વાત બિલકુલ સામાન્ય નથી. તેને ડોક્ટરની સલાહની જરૂર છે. કઈ રીતે? આવો હું તમને જણાવું. સૂઈ ગયા બાદ કોઈ વ્યક્તિ નસકોરા બોલાવે છે તો એ સામાન્ય વાત છે, પરંતુ ત્યાં સુધી જ કે વ્યક્તિ એડલ્ટ હોય. જો બાળકો ઊંઘમાં નસકોરા બોલાવે છે તો આ ખતરનાક સાબિત થઈ શકે છે. જો બાળકો નસકોરા બોલાવે તો તેનો મતલબ એવો થાય છે કે નાકથી નહીં, મોઢાથી શ્વાસ લઈ રહ્યા છે. તો આવો જાણીએ આવું કઈ રીતે થઈ શકે. બાળકોમાં એક અપર વે હોય છે, એટલે કે શ્વાસ લેવાનો રસ્તો જે નાકની પાછળ હોય છે. ત્યાંથી હવાની અવરજવર થાય છે. જો આ પેકેજમાં કોઈ બ્લોકેજ હોય તો નસકોરાનો અવાજ આવે છે. બાળકો નસકોરા બોલાવે છે એનો સીધો મતલબ છે કે અપર વે ક્યાંકથી બ્લોક છે, જેથી બાળકોને શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને ફેફસામાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધી જાય છે, જેનાથી ફેફસા અને હૃદય માટે નવો ખતરો ઊભો થઈ શકે છે. જો આવી સ્થિતિ હોય તો શું કરવું જોઈએ તે પણ જાણી લો. તો 80% બાળકોમાં એડિનોઇડ ટોન્સિલના કારણે આવું થતું હોય છે, જેનો ઇલાજ ખૂબ સરળ છે. ડોક્ટર તેને કાઢી નાખે છે, પરંતુ 20% બાળકોમાં આ કાઢ્યા પછી ચહેરા પર વિકાર હોય છે, જેનો ઇલાજ થોડો લાંબો ચાલે છે. જો કે ડોક્ટરની યોગ્ય સલાહ લેવી ખૂબ જરૂરી છે. તો જોયું આપે આવી જ કેટલીક માહિતી માટે જોડાયેલા રહો ઝી 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.